જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જરા કલ્પના કરો, બહાર 45 ડિગ્રીની એકદમ કાળઝાળ ગરમી છે, ઉનાળાની આકરી લૂ વાઈ રહી છે, અને અચાનક આપ એક એવા ખંડમાં પ્રવેશો છો જ્યાં ચારે બાજુ મોગરાની ભીની મહેક છે. હવામાં એક એવી શીતળતા છે જે કોઈ આધુનિક એસીમાંથી નથી આવતી, પરંતુ ગુલાબજળ અને ચંદનની સુગંધથી તરબતર છે. હા, બરાબર. એ વાતાવરણ જ એકદમ અલૌકિક હોય છે. જી બિલકુલ. તો આજે આપણે આવા જ એક દિવ્ય અને શીતળ વાતાવરણની સફર પર જવાનું છે. ગ્રીષ્મ ઋતુમાં અને ખાસ કરીને પ્રભુના અતિ પ્રિય એવા અધિક માસમાં, એટલે કે પુરુષોત્તમ માસમાં, હવેલીઓમાં અને આપણા ઘરે બિરાજતા વહાલા લાલન માટે જે ફૂલ મંડળીનો મનોરથ સિદ્ધ કરવામાં આવે છે, તેની પાછળનું વિજ્ઞાન અને તેનો અલૌકિક ભાવ આજે આપણે સમજવાના છીએ. આ વિષય ખરેખર ખૂબ જ રસપ્રદ છે, કારણ કે જ્યારે આપણે હવેલીના નિજ મંદિરમાં જઈએ અને ચારે તરફ શ્વેત પુષ્પોની સજાવટ જોઈએ, પુષ્પોના કલાત્મક મંડપમાં અત્યંત પ્રસન્ન મુદ્રામાં બિરાજમાન આપણા વાલા ઠાકોરજીના દર્શન કરીએ, ત્યારે તે માત્ર આંખોને જ નહીં પણ હૃદયને અનહદ શાંતિ આપે છે. અને આ કોઈ સામાન્ય શણગાર કે ડેકોરેશન નથી. આની શરૂઆત વ્રજ ભક્તો અને ગોપીજનોના એ શુદ્ધ પ્રેમમાંથી થઈ છે, જ્યાં એકમાત્ર લક્ષ્ય એ હતું કે આપણા સુકોમળ પ્રભુને ગરમીનો કોઈ જ શ્રમ ન પહોંચવો જોઈએ. એક મિનિટ. મને અહીં એક મૂળભૂત પ્રશ્ન થાય છે, અને કદાચ શ્રોતા વૈષ્ણવોના મનમાં પણ ક્યાંક આવતો હશે. ઠાકોરજી તો સાક્ષાત પરમાત્મા છે, બરાબર? તેઓ તો આખા બ્રહ્માંડના સર્જનહાર છે. સૂર્ય પણ એમની આજ્ઞાથી તપે છે. તો પછી આ સર્વશક્તિમાન ઈશ્વરને ગરમીની અસર શા માટે થાય? એમને શીતળતાની જરૂર જ શા માટે પડે? અને આપણે તેમને શ્રમથી બચાવવાના પ્રયાસો કેમ કરવા પડે? જુઓ, આ બહુ જ માર્મિક પ્રશ્ન છે અને આનો ઉત્તર જ પુષ્ટિમાર્ગનો પાયો છે. પરમાત્મા સર્વશક્તિમાન છે તે વાત 100% સાચી છે, જેને આપણે ઐશ્વર્ય કહીએ છીએ. રાઈટ, ઐશ્વર્ય. હા, પણ પુષ્ટિમાર્ગમાં શ્રી મહાપ્રભુજીએ આપણને ઐશ્વર્યનો નહીં પણ માધુર્ય અને વાત્સલ્ય ભાવનો માર્ગ બતાવ્યો છે. પુષ્ટિમાર્ગીય સેવામાં આપણે પ્રભુને બ્રહ્માંડના નાયક તરીકે નથી પૂછતા, પરંતુ યશોદાજીના એ નાના સુકોમળ લાલન તરીકે તેમની સેવા કરીએ છીએ. જ્યારે યશોદા મૈયા લાલનને રમાડતા હોય, ત્યારે તેમને એવો વિચાર ન આવે કે આ તો ત્રિલોકનો નાથ છે. હા, સાચી વાત છે. એમને તો એમ જ લાગે કે આ મારો નાનકડો નાજુક દીકરો છે, જેને ગરમી લાગી જશે, લૂ લાગી જશે. બિલકુલ એ જ ભાવ. એટલે ઈશ્વર પોતાની બધી જ શક્તિઓ બાજુ પર મૂકીને ભક્તના પ્રેમ, ભક્તના આ ભાવને આધીન થઈ જાય છે. પ્રભુ પોતે એવું અનુભવે છે કે મારા ભક્તો મને જે રીતે રાખશે, હું રહીશ. એટલે એમ કહી શકાય કે આપણે પ્રભુના ઐશ્વર્યને ભૂલીને તેમના બાળ સ્વરૂપ સાથે એક અત્યંત અંગત અને હૃદયનો નાતો બાંધીએ છીએ. જી, અને આ જ કારણથી આપણે ત્યાં પૂજા નથી થતી, સેવા થાય છે. પૂજામાં તો મંત્ર દ્વારા ભગવાન પાસે કંઈક માંગવાની ભાવના હોય, પણ સેવામાં માત્ર અને માત્ર પ્રભુને સુખ પહોંચાડવાનો ભાવ હોય છે. જ્યારે ગ્રીષ્મ ઋતુમાં સૂર્યનો તાપ વધતો, ત્યારે વ્રજમાં ગોપીજનોને પોતાના ઘરની ચિંતા નહોતી થતી. તેમને વિચાર આવતો કે વનમાં ગાયો ચરાવવા ગયેલા મારા વહાલા ઠાકોરજીના સુકોમળ શ્રીઅંગ પર આ તાપની કેવી અસર થતી હશે. અને આ વિરહમાંથી જ ફૂલ મંડળીનું સર્જન થયું. અરે વાહ! એટલે ગોપીઓ જંગલમાંથી ફૂલો વીણી લાવતા? હા, ગોપીજનો જંગલમાંથી તાજા ખીલેલા પુષ્પો લાવતા અને વનમાં જ વૃક્ષોની ડાળીઓ વચ્ચે એક એવું શીતળ આશ્રયસ્થાન બનાવતા, જેને આપણે નિકુંજ કહીએ છીએ. શ્રી ગુસાઈજીએ જ્યારે હવેલીઓમાં સેવા પ્રણાલીનો વિસ્તાર કર્યો, ત્યારે તેમણે ગોપીઓના આ જ ભાવને કેન્દ્રમાં રાખીને ફૂલ મંડળીના મનોરથની પરંપરાને અત્યંત કલાત્મક અને વૈજ્ઞાનિક રૂપ આપ્યું. મેં આ દ્રષ્ટિકોણથી ક્યારેય વિચાર્યો નહોતો. આ નિકુંજ અને પુષ્પોની ગોઠવણીની વાત પરથી મને એક રસપ્રદ બાબત યાદ આવે છે. જો આપણે પ્રાચીન રણ પ્રદેશના આર્કિટેક્ચરને જોઈએ, તો તેમાં પેલી ખસની ટટ્ટીઓ કે પથ્થરની જાળીઓ બનાવવામાં આવતી. જ્યારે ગરમ પવન એ પાણીથી ભીની કરેલી જાળીઓમાંથી પસાર થાય, ત્યારે તે કુદરતી રીતે જ ઠંડો થઈ જાય. તો શું આપણી ફૂલ મંડળીની પુષ્પોની જાળી પણ કંઈક આવું જ કામ કરે છે? એક્ઝેક્ટલી.
આ જ તો આખી પ્રક્રિયાનું વિજ્ઞાન છે. ગોપીજનોનો પ્રેમ માત્ર ભાવનાત્મક ન હતો, અત્યંત વ્યાવહારિક પણ હતો. હવેલીઓમાં જ્યારે ફૂલ મંડળી સિદ્ધ થાય છે ત્યારે પ્રભુની ચારે બાજુ એક સુંદર મંડપ અને પુષ્પોની કલાત્મક જાળીઓ ગૂંથવામાં આવે છે. એટલે પવન એમાંથી આવે ત્યારે એકદમ શીતળ થઈ જાય, બરાબર ને? હા, આ જાળીઓમાંથી જ્યારે પવન પસાર થઈને પ્રભુના શ્રીઅંગ સુધી પહોંચે ત્યારે તે પવન પુષ્પોની ભીનાશ, સુગંધ અને શીતળતા લઈને જાય છે. આ આપણે જેને કહીએ ને એક પ્રકારનું કુદરતી એર કન્ડિશનર છે. અને આ જાળીઓ બનાવવા માટે મેં જોયું છે કે મોટે ભાગે મોગરો, ચમેલી, જુઈ કે તગર જેવા જ ફૂલો વપરાય છે. આ બધા શ્વેત ફૂલો જ કેમ હોય છે? તો શું આપણે લાલ કે પીળા ફૂલોનો ઉપયોગ ન કરી શકીએ? અહીં પ્રકૃતિનું એક બહુ જ સુંદર પાસું જોડાયેલું છે. પહેલું કારણ એ કે શ્વેત રંગ પોતે જ શીતળતાનું પ્રતીક છે અને તે ગરમીને રિફ્લેક્ટ કરે છે, જ્યારે ઘેરા રંગો ગરમીને શોષી લે છે. આંખોને પણ સૌથી વધુ ઠંડક શ્વેત રંગ જ આપે છે. બીજું અને સૌથી મહત્વનું કારણ એ છે કે મોગરો અને ચમેલી જેવા ફૂલો સાંજ ઢળ્યા પછી જ ખીલે છે. ઓહ, એટલે જ્યારે પ્રભુના શયન દર્શનનો સમય થાય, બરાબર? બિલકુલ. જ્યારે સૂર્યાસ્ત થાય અને પ્રભુના સંધ્યા આરતી તથા શયન દર્શનનો સમય થાય, બરાબર, ત્યારે જ આ પુષ્પો પોતાની સર્વોચ્ચ સુગંધ ફેલાવે છે. એટલે કે પ્રકૃતિ પોતે જ એવો સમય નક્કી કરે છે જ્યારે પ્રભુને આરામ કરવાનો હોય, ત્યારે જ આ ફૂલો ખીલીને તેમને શીતળતા અર્પણ કરે છે. આ ખરેખર રોમાંચક છે કે પ્રકૃતિ અને પ્રભુની સેવા વચ્ચે આટલો સચોટ તાલમેલ છે. અને મેં સાંભળ્યું છે કે આ સમયે લલ્લનના શૃંગાર અને વસ્ત્રોમાં પણ મોટા ફેરફાર થાય છે. જી, ગ્રીષ્મ ઋતુમાં પ્રભુને ભારે કે જરીના વસ્ત્રો ધરાવવાથી તેમને શ્રમ પહોંચી શકે છે. તેથી મલમલના અત્યંત હળવા અને સુતરાઉ વસ્ત્રો ધરાવવામાં આવે છે. મલમલનું કાપડ એટલું બારીક હોય છે કે તે ત્વચાને શ્વાસ લેવા દે છે. આ વસ્ત્રોનો સ્પર્શ લાલનના સુકોમળ શ્રીઅંગને અત્યંત આરામ આપે છે. અને આની સાથે જ એક બીજું બહુ જ મહત્વનું તત્વ જોડાય છે: ચંદન. હા, ચંદનનો લેપ. ચંદનને ઘસીને તેમાં ગુલાબજળ પધરાવીને પ્રભુના શ્રીઅંગ પર લેપ કરવામાં આવે છે. શારીરિક રીતે ચંદન ઠંડક આપે છે, તે તો બરાબર છે, પણ શું આની પાછળ કોઈ આધ્યાત્મિક રહસ્ય પણ છે? પુષ્ટિમાર્ગમાં દરેક ક્રિયા પાછળ એક તાત્વિક સમજણ હોય છે. આયુર્વેદમાં ચંદનને તાપ હરનાર માનવામાં આવ્યું છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ સમજીએ તો જેને આપણે તાપ કહીએ છીએ તે માત્ર સૂર્યની ગરમી નથી. વૈષ્ણવો પોતાના પ્રભુથી અલગ હોવાનો જે વિરહ અનુભવે છે તે વિરહનો પણ એક તાપ હોય છે. અને પ્રભુ પોતાના ભક્તોનો આ વિરહ તાપ પોતાના હૃદય પર ધારણ કરે છે. અદ્ભુત! એટલે ભક્તનો વિરહ પ્રભુને પણ મહેસૂસ થાય છે. હા, અને જ્યારે વૈષ્ણવ પોતાના હાથે ચંદન ઘસીને અત્યંત વાત્સલ્ય ભાવથી પ્રભુના શ્રીઅંગ પર લેપ કરે છે, ત્યારે એ ચંદનની શીતળતા પ્રભુના શ્રીઅંગને તો ઠંડક આપે છે, પણ સાથે ભક્તોના વિરહના તાપને પણ શાંત કરે છે. આ લેપ એ માત્ર કોઈ પદાર્થ નથી, તે ભક્તના સમર્પણનો સીધો સ્પર્શ છે. એટલે ચંદન ઘસતી વખતે વૈષ્ણવ પોતાનો અહંકાર ઘસીને પ્રભુના ચરણોમાં સમર્પિત કરી રહ્યો છે, એવું કહી શકાય. બહારના વાતાવરણને અને શ્રીઅંગને કેવી રીતે શીતળ કરવામાં આવે છે તેનું આખું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. પણ આ તો બહારની વાત થઈ. અંદરથી શીતળતા પ્રદાન કરવા માટે સામગ્રી એટલે કે ભોગમાં પણ કોઈ ચોક્કસ ફેરફાર થાય છે? 100%. પુષ્ટિમાર્ગીય ભોગ પ્રણાલી એ એક સંપૂર્ણ વિજ્ઞાન છે. અહીં આપણે તાદાત્મ્ય ભાવને સમજવો પડે. સાદી ભાષામાં કહીએ તો જે ઋતુ બહાર છે તે જ મુજબનો બદલાવ સેવામાં લાવવો. ઉનાળાવા પ્રભુના ભોગમાં એવી જ શુદ્ધ અને સાત્વિક સામગ્રીઓ ધરાવવામાં આવે છે જે આયુર્વેદિક દ્રષ્ટિએ પિત્તશામક હોય. એટલે જે વસ્તુઓ આપણા શરીરને આ ઋતુમાં શાંતિ આપે એ જ વસ્તુઓ. બિલકુલ. ઉદાહરણ તરીકે પ્રભુની ઝારીજીમાં વરિયાળીનું શીતળ જલ ધરાવાય છે. વરિયાળી આંતરિક ગરમીનો નાશ કરે છે. આ ઉપરાંત પીણામાં ખસનું શરબત બહુ મહત્વનું છે. ખસ એ એક પ્રકારનું મૂળ છે જે જમીનની અંદરથી ઠંડક ખેંચી લાવે છે. સાથે જ ગુલાબ કે ફાલસાનું શરબત પણ ધરાવાય છે. વાહ! પ્રકૃતિએ ઉનાળામાં જે શ્રેષ્ઠ વસ્તુ આપી છે તેનો સીધો ઉપયોગ સેવામાં. અને ફળોની જો વાત કરીએ તો મને લાગે છે કે પ્રભુના ભોગમાં ચોક્કસ ઋતુ પ્રમાણેના ફળો જ આવતા હશે. જી,
અને તેમાં પણ ખાસ કરીને પ્રભુનું અતિપ્રિય ફળ એટલે કે કેરી અને તેનો રસ, જેને આપણે આમરસ કહીએ છીએ. ગ્રીષ્મ ઋતુમાં પ્રભુને આમરસ અત્યંત ભાવથી ધરાવાય છે. આ સિવાય જો તમે જોશો તો એક બહુ જ સરળ સામગ્રી ધરાવાય છે: પળેલી મગની દાળ અને ખડી સાકર. આ પચવામાં એકદમ હળવી છે અને પલળ્યા પછી તેની તાસીર ઠંડી થઈ જાય છે. ખડી સાકર પણ શરીરમાં શીતળતા પહોંચાડે છે. આ બધું દર્શાવે છે કે આપણી સેવા પ્રણાલી ઋતુચક્ર સાથે કેટલા વૈજ્ઞાનિક રીતે જોડાયેલી છે. આ બધું સાંભળીને ખરેખર નવાઈ લાગે છે કે જે વસ્તુઓ આપણને ગરમીમાં ટકાવી રાખે છે એ જ આપણે પ્રભુને સૌથી પહેલાં અર્પણ કરીએ છીએ. કારણ કે વૈષ્ણવ વિચારે છે કે જો મને ખસના શરબતની જરૂર પડે છે તો મારા લાલનને પણ પડતી જ હશે. પણ હવે મને એક વ્યવહારુ પ્રશ્ન થાય છે. આ વિશાળ ફૂલોના બંગલા, વિવિધ શરબતો, આ બધું હવેલીઓમાં તો મોટા પાયે સિદ્ધ થઈ શકે છે. પણ જે વૈષ્ણવો પોતાના ઘરે એક નાના ખંડમાં લાલનની સેવા કરે છે, તેઓ પોતાના લાલન માટે આ ફૂલ મંડળીનો મનોરથ કેવી રીતે સિદ્ધ કરી શકે? આ બહુ જ અગત્યનો મુદ્દો છે. પુષ્ટિ માર્ગની સુંદરતા જ એ છે કે તે હવેલીના નિજ મંદિરથી લઈને ઘરના નાના ખૂણા સુધી સમાન રીતે વહે છે. તમારે ઘરે કોઈ ભવ્ય અને ખર્ચાળ આયોજનની જરૂર નથી. ઘરે બિરાજતા લાલન માટે આ મનોરથ સિદ્ધ કરવો અત્યંત સરળ છે. પ્રભુનું જે સિંહાસન હોય તેની આસપાસ તમે મોગરા અને ગુલાબના ફૂલોની નાની સેર જાતે સોય દોરાથી પરોવીને મંડપ તૈયાર કરી શકો છો. જ્યારે તમે જાતે બેસીને એક એક ફૂલ પરોવો છો, ત્યારે તેમાં તમારો પ્રેમ અને તમારો ભાવ ગૂંથાય છે. તમે પ્રભુને શૃંગારમાં વધુમાં વધુ તાજા ફૂલો ધરાવી શકો છો. લાલનને અત્યંત પ્રેમથી સફેદ મલમલના હલવા વસ્ત્રો ધરાવો. પ્રભુની સન્મુખ થોડું ગુલાબજળ રાખો અથવા આસપાસ છાંટા કરો. અને ઘરે થતી સેવામાં એક બહુ જ હૃદયસ્પર્શી ક્રિયા છે પંખો કરવો. જ્યારે તમે જાતે મોરપીંછનો પંખો લઈને ધીમે ધીમે લાલનને પવન કરો છો, ત્યારે તે તમારા વાત્સલ્યનો સીધો સંવાદ પ્રભુ સુધી પહોંચાડે છે. એક ક્ષણમાં તમારા અને પ્રભુ વચ્ચે માત્ર પ્રેમનો સેતુ રચાય છે. કેટલી સુંદર વાત કરી તમે. અને ભોગમાં પણ આપણે ઘરે ખસનું શરબત, કેરીનો રસ અથવા તો માત્ર પરળેલી મગની દાળ અને સાકર તો ધરાવી જ શકીએ છીએ. આટલી નાની તૈયારીઓથી પણ લાલન એટલા જ પ્રસન્ન થાય છે જેટલા મોટા મનોરથથી થતા હોય. બિલકુલ. અધિક માસમાં કરેલી સેવાનો ફળ અનેક ગણો વધી જાય છે. જ્યારે તમે ઘરે આ ભાવથી લાલણને બિરાજમાન કરો છો, ત્યારે તમારું એ નાનકડું ઘર જ વૃંદાવન બની જાય છે. વ્રજની ગોપીઓ પાસે ક્યાં કોઈ મોટા મહેલ હતા? તેમની પાસે તો માત્ર ફૂલો અને અનહદ પ્રેમ હતો. પ્રભુ એ જ પ્રેમ ઝંખે છે. અહીં હું તમામ વૈષ્ણવોને અત્યંત નમ્રતાપૂર્વક કહીશ કે આ મનોરથમાં ક્યારે પણ દેખાડાની ચિંતા ન કરશો. પુષ્ટિ માર્ગમાં ભવ્યતા કરતાં ભાવની જ કિંમત વધુ છે. જો તમે 2 ફૂલ લાવીને સાચા હૃદયથી લાલનને ધરાવશો ને, તો તે તમારો ભાવ સહર્ષ સ્વીકારશે. પ્રભુ તમારા પુષ્પોની ગણતરી નથી કરતા, તે તમારા પ્રેમની ગહેરાઈ જુએ છે. એકદમ સાચી વાત છે. આજના આ ઊંડાણપૂર્વકના સત્સંગથી ખરેખર હૃદય એકદમ ભરાઈ આવ્યું છે. અંતમાં હું આપ સૌ શ્રોતા વૈષ્ણવો માટે એક વિચાર મૂકીને જવા માંગુ છું. આપણે સૌ ગ્રીષ્મ ઋતુમાં પ્રભુના શ્રી અંગને શીતળતા આપવા, તેમને શ્રમથી બચાવવા માટે ફૂલ મંડળી અને ચંદન જેવા આટલા સુંદર પ્રયાસો કરીએ છીએ. પરંતુ જરા નિરાંતે વિચારજો, શું આપણે આપણા પોતાના મન અને હૃદયમાં ક્ષમા, દયા અને ભક્તિની એવી શીતળતા જાળવી શકીએ છીએ? શું આપણે આપણા હૃદયને ક્રોધ, મોહ અને અહંકારની ભીષણ ગરમીથી બચાવીને તેને એક શીતળ અંતર્નિકુંજ બનાવી શકીએ છીએ? જેથી આપણા વહાલા પ્રભુ માત્ર હવેલીની ફૂલમંડળીમાં જ નહીં, પરંતુ આપણા હૃદયરૂપી અંતર્નિકુંજમાં પણ 12 માસ અત્યંત પ્રસન્નતાથી વિરાજમાન રહી શકે. આના પર ચોક્કસથી વિચાર કરજો. આવનારા સમયમાં આપણે અધિક માસના અન્ય મનોરથો વિશે પણ જાણીશું. ખૂબ જ સુંદર અને ઊંડો વિચાર મૂક્યો તમે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો, નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ.
આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.